વડા કરવામાં શું શું જોઈએ? બાજરાનો લોટ, ઘઉંનો લોટ, મકાઈનો લોટ, દહીં, ઊંધવાનો લોટ ને જુવારનો લોટ, નિમક, મરચું, આદુ મરચાં, ધાણા, મેથી, તલ, અજમો, હિંગ ને હળદર. આ 1 કચોરું બાજરાનો લોટ છે. આ 1 કચોરું ઘઉંનો લોટ છે. આ 1 કચોરું મકાઈનો લોટ છે. આ જુવારનો લોટ છે, 4 ચમચા નાખવાનો. આ ઊંધવા ઢોકળાનું છે, એ 4 ચમચા નાખવાનો. હવે આપણે ધાણા નાખશું. આ બધા ધાણા નાખી દેવાના. આ મેથી છે, એ બધી થોડીક નાખવાની. પછી આદુ મરચાં છે, એ 3 નાખવાના. નિમક નાખવાનું. ચલો ને પણ લેવલમાં 3 ચમચી નાખવાની. હળદર નાખવાની 1 ચમચી. 1 ચમચી મરચું નાખવાનું. 1 ચમચી અજમો નાખવાનો. આ બધા તલ નાખી દેવાના, નાની કચોરી. હિંગ નાખવાની થોડીક. આ બધું મિક્સ કરી નાખવાનું. આ 4 ચમચા તેલ નાખવાનું. પછી બધું હલાવી નાખવાનું. હવે આપણે દહીં નાખશું. પહેલાં 4 ચમચા નાખી દેવાના, પછી જોવાનું ઓછું હોય તો પાછું નાખવાનું. હજી કોરું છે તો આપણે પાછું દહીં નાખશું. આટલું દહીં જોઈ જશે. દહીંથી ખાટા સારા લાગે છે વડા. પાણી નાખીશ થોડુંક, હજી કોરું છે, થોડુંક જ પાણી નાખવાનું. રોટલી જેવો લોટ બાંધવાનો. બધો મિક્સ કરી નાખવાનો. હજી થોડુંક પાણી નાખવું પડશે, કોરું છે. આપણે આ 4 કલાક રાખી દઈશું, ખટાશ આવી જાય આમાં. 4 કલાક થઈ ગઈ છે.
હવે આપણે એને રાઉન્ડ કરશું આવી રીતે, ને આ પ્લાસ્ટિકના પેપરમાં આપણે મૂકવાના. આવી રીતે ગોળ ગોળ વારી અને મૂકવાના. આવી રીતે આમ રાખવાના. પછી એને આમ બીજો કાગળ રાખી આમ રાખી ને પછી આ ઓલા વાટકાથી આમ કરવાનું. હવે આપણે તેલ ગરમ કરશું ફાસ્ટ ગેસે. તેલ થઈ ગયું છે, આપણે હવે નાખશું વડા. આવી રીતે એક એક નાખવાના. પછી આવી રીતે ફેરવવાના. થોડી થોડી વારે ફેરવવાના, લાલ થવા જોઈએ બંને બાજુ. આ થઈ ગયા છે, આવા રાખવાના.